હલો મિત્રો, જય માતાજી। આજે આપણે બનાવીશું પૌવાની સૂજીમાંથી નાસ્તો। જેમાંથી પૌવા મેં લઈ લીધા છે, આ કોરા પૌવા છે। હવે આને ધોઈશું આપણે। 1 કે 2 વાર પાણીમાં ધોઈ લેવાના। આ ધોઈને રેડી કરી દીધા છે। જો આવડતી કોરા કરી લેવાના અને એને 10 મિનિટ માટે મૂકી દેવાના। 10 મિનિટ માટે મૂકી દઈશું। 10 મિનિટ થઈ ગઈ છે અને પૌવા લઈ લીધા છે। સોજી જોઈશે। पौवा जे पलाड़्या हता एक वाटकी पौवा होय तो अर्धी वाटकी सोजी, दही, डूंगरी, લીલા મરચાં, कोथमीर, ईनो जोईशे अने मीठुं जोईशे। अने पौवा लई लीधा छे। हवे आपणे एमां नाखीशुं अर्धी वाटकी सोजी, अने अर्धी वाटकी दही। હવે મિક્સ કરી લઈશું સોજી, દહીં અને પૌવા પલાળેલા છે એટલે એમાં મોઇશ્ચર હોય છે, પણ જોઈએ તો આપણે પાણી લઈશું જરૂર પડે તો। પહેલાં આપણે મિક્સ કરી લઈશું, પછી આપણે એને લાગે કે પાણી નાખવા જેવું છે તો નાખીશું। હવે લાગે છે એટલે થોડું પહેલાં મિક્સ બરાબર કરી દઈશું। થોડું પાણી નાખીશું, અડધો ગ્લાસ જેટલું જ નાખીશું, બહુ નહીં। દહીંવાળી વાટકી હતી તેમાં જ આપણે पाणी वेड़ी दईशू अने लई लईशू। मिक्स करी लईशू। हाथे पण करी शको छो तमे। थोड़ुं हजू लईशू। हवे हाथेथी करीशू जेथी बधुं पौवाने दही अने सोजी सरस मिक्स थई जाए। आ रीते मिक्स करी लेवानुं। एक रस कर दईशुं। सरस थई गयुं छे मिक्स। હવે 10 મિનિટ માટે એને આપણે મૂકી દઈશું ઢાંકીને। 10 મિનિટ થઈ ગઈ છે ને આપણે પૌવા, સોજી અને દહીં સરસ મિક્સ થઈ ગયું છે। જો સરસ થઈ ગયું છે। સોજી પણ ફૂલીને રેડી થઈ ગઈ છે। હવે આપણે નાખીશું લીલા મરચાં, ડુંગળી જોઈએ એટલી નાખવાની, કોથમીર એડ કરીશું અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું। હવે મિક્સ કરી લઈશું સર્વપ્રથમ। આવી રીતે મિક્સ કરી લેવાનું। ફટાફટ બની જતો આપણો પૌવા સોજીનો નાસ્તો જ બનાવી રહ્યા છીએ। બહુ સરસ બને છે, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો। આપણે અપમ પેનમાં બનાવવાનું છે। અપમ પેન આપણે સાઈડના ગેસ ઉપર લઈ જ લીધું છે, ગરમ થાય છે ત્યાં સુધી આપણે મિક્સ કરી લઈએ। થઈ ગયું છે રેડી। હવે આપણે અંદર નાખીશું ઈનો। પૌવા સોફ્ટ હોય છે એટલે આપણે અડધો જ ઈનો નાખીશું, આખા ઈનોની જરૂર પડે। હવે થોડું પાણી એડ કરીશું, બહુ નહીં, થોડુંક જ નાખવાનું, 1 ચમચી જેટલું પાણી નાખીશું અને મિક્સ કરી લઈશું સરસ, જેથી આપણા પૌવા સોજીનો નાસ્તો સોફ્ટ બને, સરસ પોચો। આ રીતે ઈનો નાખીને 1-2 સેકન્ડ જેવું હલાવી લેવાનું, આપણે મિક્સ કરી લેવાનું। જો સરસ થઈ ગયું છે, થઈ ગયું છે। હવે અપમ પેન ગરમ થઈ ગઈ હશે। જો ગરમ થઈ ગઈ છે અપમ પેન। હવે આપણે એમાં થોડું તેલ નાખીશું। બધા મૂળમાં તેલ નાખી દઈને આપણે પીછી વડે ગ્રીસ કરી લઈશું।
હવે થોડા તલ બધા મોલ્ડમાં થોડા તલ નાખી દઈશું. બધામાં તલ નાખી દીધા છે આપણે. હવે બેટર આપણે એક એક મોલ્ડમાં મૂકીશું. વચ્ચેના ભાગમાં ગેસ જલ્દી અડે છે એટલે જલ્દી થઈ જશે અને સાઈડમાં આપણે થોડી વાર લાગશે, પણ 5-1 મિનિટ જેવું રાખવું પડે છે અને પછી પાછું ફેરવીશું. પહેલાં આપણે 5 મિનિટ રાખીશું. આવી રીતે બધા મોલ્ડમાં મૂકી દઈશું. સરસ મૂકી દીધા છે બધા. જો હવે એને ઢાંકી દઈશું આપણે 5 મિનિટ માટે. પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે ફેરવી દઈશું. પહેલાં ચેક કરી લઈશું. જો વચ્ચેના જલ્દી થઈ જાય છે કે અહીં ગેસ જલ્દી અડે છે વચ્ચેના ભાગમાં અને સાઈડમાં થોડી વાર લાગે છે. આવી રીતે સ્ટીક હોય એ સ્ટીકથી આપણે એને ફેરવી લઈશું. આવી રીતે બધા અપમને આપણે ફેરવી લઈશું. જો સાઈડમાં ગેસ ઓછો અડે છે, વચ્ચેના અપમ આપણે જલ્દી થઈ જાય છે. પૌવા સોજીના અપમ કેવા સરસ બન્યા છે. જો આવી રીતે બધાએ આપણે ફેરવી લઈશું અને બીજું 5 મિનિટ આપણે રાખીશું. જો સાઈડમાં ઓછો અડે છે એટલે તો આપણે એને ફેરવી દઈશું. બાજુના ઘરમાં ફર્નિચરનું કામ ચાલે છે તેથી એનો અવાજ આવતો હશે તમને, પણ સોરી. આવી રીતે આપણે બધા ફેરવી દઈશું. અને 5 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. જો આવી રીતે બધા ફેરવી દીધા. વચ્ચે મસ્ત થઈ ગયા છે, સાઈડમાં બાકી છે. ઢાંકી દઈશું. બીજી 5 મિનિટ થઈ ગઈ છે. હવે પહેલાં આપણે વચ્ચેના લઈ લઈશું જેથી એ થઈ ગયા છે સરસ. જો વ્હાઈટ હોય પણ એ સરસ થઈ ગયા છે, ક્રિસ્પી થઈ ગયા છે. જે થઈ ગયા હોય લઈ લેવાના અને જે બાકી હોય એને 2 મિનિટ માટે રાખી દઈશું. બે મિનિટ થઈ ગઈ છે. હવે લઈ લઈશું એ પણ. બધા અપમ લઈ લઈશું આપણે. આ રીતે થઈ ગયા છે રેડી. તે બધા થોડી વાર રવા દઈશું એને. જો બનીને રેડી થઈ ગયા છે આપણા પૌવા સોજીના અપમ. કેવા સરસ બન્યા છે. મેં સોસ સાથે ગાર્નિશિંગ કર્યું છે. અને જો મારી રેસીપી તમને ગમતી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો.
ઝટપટ બની જતો નાસ્તો પૌવા સૂજી।